જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે મુંબઈના ફેમસ સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાવની રેસીપી શેર કરીશ અને તેની સાથે આપણે ગ્રીન ચટણી અને સૂકી લાલ ચટણી પણ બનાવીશું. આ વડાપાવમાં વડાનો મસાલો પણ એકદમ ડિફરન્ટ રીતે બનાવેલો છે અને તેની સાથે સાથે આપણે વડાપાવ સાથે સર્વ કરાતા પટ્ટી મરચાં પણ બનાવીશું. તો આ રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સૌપ્રથમ આપણે વડાના મસાલાની પેસ્ટ બનાવી લઈએ. તે માટે મેં આ રીતના 2 તીખા લાંબા મરચાં લીધા છે, તેના કટકા કરીને ઉમેરી દઈએ. 7 થી 8 લસણની કળી, 1 ટુકડો આદું એડ કરી દઈએ. હવે 4 થી 5 મીઠા લીમડાના પાનને આ રીતે તોડીને નાખી દઈએ અને તેને ક્રશ કરી લઈએ. આ પેસ્ટ વડાના મસાલા માટેની છે, તેને સાઈડમાં મૂકી દઈએ. હવે તે જ મિક્સી જારમાં 1 કપ જેટલી કોથમીર, 2 તીખા લાંબા મરચાં, 7 થી 8 ફુદીનાના પાન, 3 થી 4 મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન મીઠું, થોડી ખાંડ અને અડધો લીંબુનો રસ, 1 ટુકડો આદું એડ કરી દઈએ. હવે 2 થી 3 ચમચી જેટલું પાણી નાખીને ક્રશ કરી લઈએ. આ ચટણી પાવ પર લગાવવા માટેની છે, આપણે તેને ઠીક જ રાખવાની છે, એટલે પાણી ખૂબ જ ઓછું ઉમેરવું. ચટણી પણ રેડી થઈ ગઈ છે, તેને પણ સાઈડમાં મૂકી દઈએ. હવે મિક્સી જારને સારી રીતે સાફ કરી લઈએ અને તેમાં ટોપરાનું ખમણ, શેકેલા સિંગદાણા, 15 થી 20 લસણની કળી નાખી દઈએ. હવે તેમાં 2 થી 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીએ. તીખું મરચું નથી લેવાનું, કાશ્મીરી મરચું જ લેવાનું છે અને તેને ક્રશ કરી લઈએ. તો વડાપાવ માટેની લાલ સૂકી ચટણી પણ રેડી છે. ચટણીઓ રેડી થઈ ગઈ છે. હવે વડાનું બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે એક બાઉલમાં મેં 1 વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા નાખીને બરાબર હિસ્કાની મદદથી મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી રેડતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હવે વિસ્કરની મદદથી એક જ દિશામાં 2 થી 3 મિનિટ માટે બરાબર ફેટવાનું છે, જેથી બેટરમાં હવા ભરાઈ જાય. બેટર આ રીતે ચમચામાંથી રીબી નીચે પડે તેવું જ રાખવાનું છે. બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે વડા માટેનો મસાલો બનાવી લઈએ. તે માટે મેં એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેમાં અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી વરિયાળી, ચપટી હિંગ અને 7 થી 8 મીઠા લીમડાના પાનને ગરમ તેલમાં નાખી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. રાઈ તતડે અને અડદની દાળનો કલર સહેજ ચેન્જ થાય એટલે આપણે તેમાં જે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈએ અને બરાબર સાતળી લઈએ. હવે તેમાં 1 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બરાબર મિક્સ કરી લઈએ. આપણે તેને 2 થી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે. મિક્સર બરાબર ચડી ગયું છે. અહીં મેં 7 થી 8 બાફેલા બટાટાને મેશ કરી લીધા છે. તેમાં મિક્સર એડ કરી દઈશું. હવે તેમાં કોથમીર અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. તમે લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. હવે બરાબર તેને મિક્સ કરી લઈએ. તો વડા માટેનું સ્ટફિંગ રેડી છે. હવે તેમાંથી એક સરખી સાઇઝના બોલ બનાવી લઈશું. હવે આ બોલ્સની બેટરમાં એડ કરી દઈએ અને આ રીતે ચમચીની મદદથી વડાને બેટરથી બરાબર કોટ કરીશું. હવે આ રીતે એક વડાને લઈને આપણે ગરમ તેલમાં એકદમ હળવેકથી ગરમ તેલમાં નાખી દઈશું. મેં આ રીતે બધા વડા ગરમ તેલમાં નાખી દીધા છે. આ રીતે કડચાની મદદથી બંને બાજુ ફેરવતા જઈશું. તો આપણા વડા રેડી થઈ ગયા છે. તેને ટિશ્યુ પેપરમાં કાઢી લઈએ. અહીં મેં જે લાંબા તીખા મરચાં આવે તેની પટ્ટી કરી લીધી છે. હવે આ પટ્ટીને બેટરમાં બોળતા જઈશું અને આ રીતે એક એક પટ્ટીને તેલમાં નાખી દઈશું. આ રીતે ફેરવતા જઈશું અને પટ્ટીને બરાબર તળી લઈશું. પટ્ટી તળાઈ ગઈ છે. હવે તેને પણ ટિશ્યુ પેપર પર કાઢી લઈએ. તો વડા સાથે ખવાતા મરચાંના પટ્ટીના ભજીયા પણ રેડી છે. હવે નોનસ્ટિક તવા પર 1 ચમચી જેટલું માખણ લીધું છે. તેમાં આપણે જે સૂકી લાલ ચટણી બનાવી હતી તે 1 ચમચી જેટલી નાખી દઈએ અને આ રીતે તવેથાની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. અહીં મેં વડાપાવના પાઉં લીધા છે, તેને ચપ્પુની મદદથી વચ્ચેથી કટ કરી લીધા છે. હવે તેને માખણમાં બરાબર કોટ કરી લઈએ. મેં બંને પાઉંને માખણમાં બરાબર કોટ કરી લીધા છે. પાઉંની ઉપર પણ તાવેથાની મદદથી ચટણી લગાવી દઈશું અને બંને સાઈડ બરાબર તેને શેકી લઈશું. પાઉં બરાબર શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક બીજી પ્લેટ પર લઈ લઈએ.
હવે પાવની બંને સાઈડ થોડી થોડી ગ્રીન ચટણી લગાવી દઈએ. પાવ પર એક વડો મૂકીશું, તેની પર થોડી સૂકી લાલ ચટણી નાખી દઈએ. તો રેડી છે બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ મુંબઈના ફેમસ વડાપાઉં. તો ફ્રેન્ડ્સ, તમને મારા વડાપાઉંની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.